માં માજુ તો મોતઈ મળતું નથી. ભીષ્મ પિતા એ જેવો તપસ્વી નહીં મળે, એને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, પણ માજુ મોત મળ્યું નહીં. માં કર્મની ગતિ બહુ ન્યારી છે, રાજા જનકે મોઢવા રોપ્યા, સતી સીતાને અયોધ્યા જેવો કુળ હોધીને રાજા રોમ જોડે પરણાયો. કોઈ ભાયગમાં દુઃખ લખ્યું તું તે આખી જિંદગી બગડો વેઠવો પડ્યો ને. માં રાજા રોમ મેલમાં જન્મ્યા, કોઈ આખી જિંદગી હકનો વારો ના આવ્યો. કૃષ્ણ પરમાત્મા જેલમાં જન્મ્યા, કુરુક્ષેત્રના મેદાનમાં કાળો ગજબ કરી. ક્યાં તો જાને વો જાને, અનજાને ફાફે મારે. ગંગા સતી કોઈ યુનિવર્સિટીમાં ભણવા નતો જો, પણ રોટલા ગળતો ગળતો એકે સવાલ કર્યો તો, અને બીજીએ ફોનમાં જવાબ આપ્યો તો. જુઓને એક શબ્દ નતો બોલ્યો, પણ ખાલી સંજ્ઞામાં જ વાત કરી હતી. એ શબ્દોના આધારે ભજન રચાઈ ગયો, અને ભજનના આધારે કંઈકના ભવસાગર પાર ઉતરી જાય. પણ આ તો બધા સમજણ ના ખેલ છે. સમજણ પડતી હોય ને તો કાગડો બોલક મહેમાન આવશે એની ખબર પડે. સમજણ પડતી હોય ને કાગડી બોલક ચોક મૈણું થયું છે એની ખબર પડે. સમજણ પડતી હોય ને તો ચીબરી બોલક ચોર આવશે એની ખબર પડે. સમજણ પડતી હોય તો ટેટોડી હેડો મેલા એટલે કહી દે કે આટલા વરહાદ પડશે, આટલા દુકાળ પડશે. સમજણ પડતી હોય એને તો જનાવર બોલે એ અવાજની ખબર પડે. અને સમજણ ના પડતી હોય એને તો મોરારી બાપુ આઈને કથા કે તોય ના પડે. આ તો બધા સમજણ ના ખેલ છે. પેલો નારિયેલ નો ઝાડ બહુ ઊંચો દેખાય છે, એના ફળોમાં ત્રણ પડદા દેખાય છે, તોય એ શ્રીફળમાં મીઠા પાણીનો પૂરનાર ગુણ છે. એ સર્જનહારની ઓળખણ પડી જાય તો મનખો પાર પડી જાય. કે છે હોભરજે હોભરજે હોભર્યા જેવું છે કે કીડી ન કણ હોય, હાથી ન મણ હોય. હાથી મણ ખાય એનો ઓતેડો આખી દુનિયા ના દેખાય, પણ કીડી કણ ખાય. એ કીડી કણ ક્યાં પચાવતી હશે, એ કીડીનો ઓતેડો કુને ઘડ્યો હશે, એની સમજણ પડી જાય તો ભવસાગર પાર ઉતરી જવાય. કે છે કોકન લાલ ચુંદડી, કોકન ધોરા ચંદરવા, એ કોકન મેઘ ધનુષના સાત સાત રંગવાલા હોય. પણ અખિલ બ્રહ્માંડનો માલિક, ગોકુળનો ગોવાળિયો, મથુરાનો માધવ, દ્વારકોનો નાથ, હુરહ ગોપીનો સરદાર, કનૈયો નકડન ધણી, મોરલી વાળો મારો દ્વારકાનો નાથ, ડાકોરનો ઠાકોર પોતાના માથા ઉપર મોર પીછ ધારણ કરે છે. એ મોરના પીછામાં રંગ અનેક હોય છે. એ મોરના પીછામાં રંગ કોને પૂર્યા એની સમજણ પડી જાય તો બેડો પાર થઈ જાય. આ તો બધા સમજણ ના ખેલ છે. સમજણ પડે તો 5 વર્ષનું બાળક હોય તો સમજી જાય, અને જેને ના સમજવું હોય એ તો 100 વર્ષ ના થાય તોય ખબર ના પડે. મારી વાજણ ખમા